હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું મોહનથાળ, જે એક ટ્રેડિશનલ રેસીપી છે અને એને બનાવવો પણ ખૂબ જ ઇઝી છે. તો હું તમને એક પીસ તોડીને બતાવું છું કે કેટલો દાણાદાર બન્યો છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો મોહનથાળ બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. મોહનથાળ બનાવવા માટે મેં અહીં લીધો છે 2 કપ જેટલો બેસન, 200 ગ્રામ બેસન છે, આ 1 કપ અને 1/4 કપ ચણાની દાળને મેં મિક્સરમાં પીસી લીધી છે, કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધી છે. તો આ રીતનો આપણને અધકચરો લોટ જોઈશે, દરદરો. આ મેં 1 કપ જેટલી ખાંડ લીધી છે, 180 ગ્રામ. આ 3/4 કપ એટલે કે પોણો કપ જેટલું પીગાળેલું ઘી છે. આ ધાબુ દેવા માટે 3 મોટી ચમચી જેટલું ઘી છે. આ 1/4 કપ જેટલું રૂમ ટેમ્પરેચરનું દૂધ છે. અડધી ચમચી જેટલો ઇલાયચીનો પાવડર, ગાર્નિશ કરવા માટે બદામ અને પિસ્તાની કતરણ, અને આ છે કેસર યલો ફૂડ કલર. તો સૌથી પહેલાં આ વાસણમાં આપણે બેસન નાખી દઈશું. આ 3 મોટી ચમચી જેટલું ઘી પણ નાખી દઈશું. આ પ્રોસેસને ધાબુ દેવું કહેવામાં આવે છે ગુજરાતીમાં. હવે આ 1/4 કપ જેટલું આપણે દૂધ નાખી દઈશું. તો હવે એને આપણે સારી રીતે મસળીને મિક્સ કરવાનું છે. આ રીતે આવું કરવાથી આપણા બેસનમાં ખૂબ જ સરસ દાણા બનશે અને આપણો મોહનથાળ પણ ખૂબ જ સરસ બનશે. તો તમે આ પ્રોસેસને બિલકુલ સ્કીપ ના કરો. તો આ રીતે હાથમાં લોટ લઈને આપણે આવી રીતે ઘસતું રહેવાનું છે, જેથી ખૂબ જ સરસ દાણા બનશે. તો હવે આપણે આને હલકા હાથે આવી રીતના દબાવીને અડધો કલાક માટે સાઈડ પર મૂકી દઈશું. તો અડધો કલાક પછી તમે જોઈ શકો છો કે આપણા બેસનમાં આ રીતે ગાંઠ પણ આવી ગઈ છે. દાણાદાર તો બન્યો છે પણ ગાંઠ પણ આવી ગઈ છે. તો હવે આપણે આને આ છાણનીમાં ચાળી લેશું. તો સૌથી પહેલાં બેસનને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો હવે આ સેમ વાસણમાં આપણે એના પર એક આવી રીતના ચાળણી મૂકી દઈશું અને એમાં આ બેસનને આપણે નાખીને આ રીતે હાથથી ઘસતા જવાનું છે, જેથી બધો જ દાણાદાર બેસન નીચે પડતો જશે. આ રીતે તો આવું કરવાથી આપણને ખૂબ જ દાણાદાર બેસન મળશે. તો આ જુઓ, તમે આને ચાહો તો મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો એક વખત ફેરવીને. તો સૌથી પહેલાં આપણે એલ્યુમિનિયમની એક ટ્રે છે અને આપણે ઘીથી ગ્રીસ કરી લેશું. પહેલેથી જ આને ગ્રીસ કરીને રાખવાની છે. તો આ ટ્રે મેં ગ્રીસ કરી લીધી છે અને આપણે હવે સાઈડ પર મૂકી દઈશું. તો આ પેનમાં આપણે પોણો કપ જેટલું ઘી નાખી દઈશું. હવે એમાં પેલો જે દાણાદાર બેસન હતો એ નાખી દેવાનો છે. સારી રીતે મિક્સ કરી લેશું આપણે એક વખત. તો આ થોડુંક ઘી આપણું બચી ગયું છે, મેં રહેવા દીધું હતું, એ પણ આપણે નાખી દઈશું. મતલબ કે પૂરું પોણો કપ જેટલું જ ઘી જોઈએ છે. તો હવે આપણે આ બેસનને ધીમા તાપે લાઇટ બ્રાઉન થવા દેશું. એકદમ ધીમા તાપે શેકશું. તો તમે જોઈ શકો છો ધીમા તાપે મેં આને એકદમ સરસ શેકી લીધો છે. મને પૂરી 8 થી 10 મિનિટ જેટલો સમય લાગ્યો છે અને બેસને સહેજ થોડુંક ઘી પણ રિલીઝ કરી દીધું છે. તો હવે આપણે આ ચૂટકી જેટલો ફૂડ કલર નાખશું આમાં. આ ઓપ્શનલ છે, તમે નહીં નાખો તો પણ ચાલશે. તો આ બેસન આપણો સરસ શેકાઈ ગયો છે. હું ગેસની ફ્લેમ હવે ઓફ કરી દઉં છું અને આને આપણે હવે 15 થી 20 મિનિટ માટે ઠંડો થવા દેશું. 15 થી 20 મિનિટ આપણે આ રીતે હલાવતા રહીને જ સાઈડ પર ઠંડો થવા દેશું. ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લેશું. તો ચાસણી બનાવવા માટે આ વાસણમાં મેં 1 કપ ખાંડ નાખી દીધી અને 1 કપ જેટલું પાણી નાખી દઈશું અને ધીમા તાપે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો તમે જોઈ શકો છો આપણી ખાંડ સરસ ઓગળી ગઈ છે. તો હવે આપણે આમાં આ સ્ટેજ પર ઇલાયચી પાવડર નાખી દઈશું અને સ્લો ફ્લેમ પર આપણે 1.5 તારની ચાસણી બનાવવાની છે.
તો તમે જોઈ શકો છો આપણી ચાસણી થોડીક ગાળી થઈ ગઈ છે, પણ હજી આ એક જ તારની ચાસણી બની છે. તો 1.5 તારની ચાસણી બનવામાં હજી 2 થી 2.5 મિનિટ જેટલો સમય લાગશે. તો 2 મિનિટ પછી આપણી ચાસણીમાં 1.5 તાર બની ગયો છે. આ તમે જોઈ શકો છો. તો 1.5 તારની ચાસણી આપણી રેડી છે. તો ગેસની ફ્લેમ ઓફ કરીને આપણે હવે આને બેસનમાં નાખી દઈશું. તો આ બેસન આપણો જે હતો એ પણ હવે સહેજ હુંફાળો જેટલો જ રહ્યો છે. હુંફાળો રાખવાનો છે. બેસન એકદમ ઠંડો નથી કરવાનો. હુંફાળો હોય ત્યારે જ આપણે એમાં ચાસણી મિલાવશું. તો આ ચાસણી આપણે એમાં નાખી દઈશું. તો હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જો તમને આ મિક્સર એકદમ ક્રમ્બલી અને એકદમ ડ્રાય લાગે તો તમે આમાં 1 થી 2 ચમચી જેટલું દૂધ એડ કરી શકો છો, પણ આ એકદમ પરફેક્ટ છે. તો આમાં કશું જ એડ કરવાની જરૂર નથી. તો આ રીતે એને 1 મિનિટ માટે ચમચાથી હલાવતા રહેવાનું છે સતત. તો હવે આપણે આને ગ્રીસ કરેલી જે ટ્રે હતી એલ્યુમિનિયમની એમાં નાખી દઈશું. તો અમે ટ્રેમાં નાખી દીધું છે. હવે એને એક વખત આપણે આ રીતે ટેપ કરી લેશું, જેથી બધું ઇવનલી સ્પ્રેડ થઈ જશે. તો હવે આ ગરમ હોય ત્યારે જ આપણે એના પિસ્તા અને બદામની કતરણથી ગાર્નિશ કરીશું, કારણ કે ઠંડુ થાય પછી પિસ્તા બદામ એના પર ચોંટશે નહીં. તો ગરમની ઉપર જ આપણે પિસ્તા બદામ એડ કરી દઈશું. તો આ બદામની કતરણથી પણ ગાર્નિશ કરી લેશું. તો હવે આપણે આને અડધાથી 1 કલાક માટે સેટ થવા દેશું, પછી જ આપણે એને કટ કરશું. તો અડધા કલાક પછી આપણો મોહનથાળ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે એને ચપ્પુથી કટ કરી લેશું. તમે એને નાના મોટા મનગમતા પીસમાં કટ કરી શકો છો. અને જો અડધો કલાકમાં સેટ ના થાય તો તમે એને 1 કલાક માટે પણ રહેવા દઈ શકો છો. અને જો તમને ખૂબ જ ઉતાવળ હોય તો તમે એને ફ્રીજમાં મૂકી દેશો તો એ 20 મિનિટની અંદર જ સેટ થઈ જશે. તો આ મેં કટ કરી લીધું છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢીને સર્વ કરી લેશું. તો આ મેં સર્વ કરી લીધો છે. તો રેડી છે આપણો દાણાદાર મોહનથાળ. જો તમે આને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને મૂકી રાખવા માંગો તો 10 થી 15 દિવસ સુધી એ સારો રહેશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.